Hi friends, આ વિડીયોમાં જોશું આપણે how to find the area of a triangle if height and base are given. જો height અને base આપેલા હોય તો એરિયા ટ્રાયંગલનો કઈ રીતે ફાઇન્ડ કરવો. Question 1, find the area of a triangle if the base is 10 cm and height is 20 cm. તો એરિયા ઓફ અ ટ્રાયંગલનો ફોર્મ્યુલા છે A equals to 1/2 multiply by base and the height. So અહીંયા A equals to 1/2 multiply by base આપેલો છે 10 cm and height છે 20 cm. So A equals to 1/2 multiply by 200. So area થશે 100 સેન્ટીમીટર. સો જ્યારે હાઇટ અને બેઝ આપેલા હોય અને તમારે એરિયા ફાઇન્ડ કરવાનો છે તો તમે એરિયા ઇક્વલ્સ ટુ 1/2 મલ્ટીપ્લાય બાય બેઝ મલ્ટીપ્લાય બાય હાઇટ આ ફોર્મ્યુલા અપ્લાય કરીને કરી શકશો. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું જો એરિયા ફાઇન્ડ કરવાનો છે ટ્રાયંગલનો અને ત્રણેય સાઇડ્સની વેલ્યુ આપેલી છે તો તમે કઈ રીતે કરી શકો. Thank you so much for watching. If you liked it, please subscribe my channel.